Hello my dear friends, praise God. In the previous lecture, we had studied the advantages of conference. આપણે ગયા લેક્ચરમાં મેરિટ્સ ઓફ કોન્ફરન્સ, કોન્ફરન્સના ફાયદાઓ વિશે આપણે ચર્ચા કરી હતી. સો ઇન ધીસ લેક્ચર વી આર ગોઈંગ ટુ સ્ટડી ધી નેગેટિવ સાઈડ ઓફ કોન્ફરન્સ, ધેટ ઇઝ ડિમેરિટ્સ ઓફ કોન્ફરન્સ. ઓકે, એઝ કોઈન હેઝ ટુ સાઈડ્સ, કોઈન કોઈ પણ સિક્કો હોય એને બે સાઈડ્સ હોય, બરોબર? એવી જ રીતે ઇન ધ સેમ વે અવર કોન્ફરન્સ ઓલ્સો હેઝ ધી ટુ સાઈડ્સ. પોઝિટિવ પોઈન્ટ્સ, ધે આર કોલ્ડ અવર એડવાન્ટેજીસ, એન્ડ ઓન ધી અધર સાઈડ ઇટ હેઝ સમ ડિસએડવાન્ટેજીસ. સો ડિમેરિટ્સ ઓર ડિસએડવાન્ટેજ ઓફ કોન્ફરન્સ. ઓકે, જો આપણે જોઈએ તો કોન્ફરન્સના ફાયદાઓ ઘણા છે. આપણે જેની ચર્ચા કરી લીધી છે, પ્રેઝન્ટેશન, આપણી કમ્યુનિકેશન, અમુક સ્કિલ આપણે ડેવલપ કરી શકીએ, એની સાથે સાથે આ ઘણા બધા ફાયદાઓની આપણે ચર્ચા કરી, બરોબર? હવે જ્યારે ડિમેરિટ્સ એટલે ડિસએડવાન્ટેજીસ ઓર નેગેટિવ પોઈન્ટ્સ ઓર લિમિટેશન્સની વાત આવે, ત્યારે જે પહેલો આપણો ફર્સ્ટ ડિમેરિટ્સ બને છે એ છે લેક ઓફ સિરિયસનેસ. ઓકે, લેક ઓફ સિરિયસનેસ. હવે આપણે ખ્યાલ છે કે કોન્ફરન્સ જ્યારે પણ ઓર્ગેનાઇઝ થાય છે ઇટ હેઝ સમ ઓબ્જેક્ટિવ, બરોબર? લેટ્સ નોટ, કોન્ફરન્સ હેઝ સમ ઓર ધી અધર ઓબ્જેક્ટિવ ઓર પર્પસ, બરોબર છે? કોન્ફરન્સ આપણે ઓર્ગેનાઇઝ કરીએ છીએ તો ધેર ઇઝ અ પર્ટિક્યુલર સ્પેશિયલ ઓબ્જેક્ટિવ ઓર પર્પસ, એન્ડ ટુ અચીવ ધેટ પર્પસ ધી ઓર્ગેનાઇઝર ઓર ધી લીડર્સ ધે વર્ક હાર્ડ, ધે પ્રિપેર ધેર સેલ્ફ ફોર મેકિંગ અ ગુડ એન્ડ ઇફેક્ટિવ કોન્ફરન્સ. સારું અને અસરકારક કોન્ફરન્સ બનાવવા માટે લીડર્સ, પ્રેસિડેન્ટ ઓર ઓર્ગેનાઇઝર, પ્રેસિડેન્ટ ઓર ઓર્ગેનાઇઝર ધે વર્ક હાર્ડ, ધે વર્ક હાર્ડ ટુ મેક એન ઇફેક્ટિવ કોન્ફરન્સ. હવે તો આટલું બધું વર્ક હાર્ડ કરે છે, તો હવે બીજી બાજુ આપણે જોઈએ તો પાર્ટિસિપેન્ટ્સની વાત આવે છે. પાર્ટિસિપેન્ટ્સ જો ઇફ હી ઓર શી હેઝ ધી ડિઝાયર ટુ અટેન ધ ઓબ્જેક્ટિવ, જો ઓર ટુ પાર્ટિસિપેટ ઇન કોન્ફરન્સ. હવે જે પાર્ટિસિપન્ટ્સ છે એના માઇન્ડમાં ઇફ ધે આર સિરિયસ એન્ડ ધે આર રિયલી વિલિંગ ટુ પાર્ટિસિપેટ ઇન કોન્ફરન્સ, જેઓ સાચે ઈચ્છાથી પોતે સિરિયસલી એને ઇન્ટેન્શનલી જો એ કોન્ફરન્સ અટેન્ડ કરે તો ઓબ્જેક્ટિવ આપણો કોન્ફરન્સનો અચીવ થશે. એમ આર યુ ગેટિંગ માય પોઈન્ટ? બરોબર, પોઈન્ટ સમજાય છે? લેક ઓફ સિરિયસનેસ એટલે પાર્ટિસિપેન્ટ્સના માઇન્ડમાં ઇફ ધે આર વિલિંગ, ધે આર સિરિયસ ટુ લર્ન, ઇફ ધે આર રિયલી પાર્ટિસિપેટિંગ વિથ અ ગુડ એન્ડ ઇન્ટેન્શન, નોટ ફોર જસ્ટ ફન, બરોબર? તો આપણે અહીંયા નોટ કરશું, ઇફ પાર્ટિસિપેન્ટ્સ રિયલી હેઝ અ ગુડ intention, good intention to attend conference, the objective will be attained,
બરોબર, જો કોન્ફરન્સમાં અટેન્ડ કરવાનો એક પોઝિટિવ પોઝિટિવલી ઇફ ધે આર અટેન્ડિંગ ઇટ, ઇફ ધે હેવ અ ગુડ થિંગ ઇન માઇન્ડ એન્ડ ધે વેન ધે આર રિયલી સિરિયસ, બરોબર, તે ઓબ્જેક્ટિવ ઓરિએન્ટેડ હોય, ઓબ્જેક્ટિવના વિચાર અનુસાર ઇફ ધે આર અટેન્ડિંગ ઇટ, તો જ આપણું પર્પઝ અચીવ થશે. તો અહીંયા જો આપણે એમ કહી શકીએ, ઇફ પાર્ટિસિપેન્ટ્સ ધે લેક, લેક એટલે કે બાબત ન હોવી, બરાબર, એ ખામી આપણે કહી શકીએ. ઇફ ધે લેક સિરિયસનેસ, બરાબર, જો પાર્ટિસિપેન્ટ્સ મનથી જ તે સિરિયસ નહીં હોય, એનો ઇન્ટેન્શન જ નહીં હોય અટેન્ડ કરવાનો કે જે કોન્ફરન્સ છે એમાં પાર્ટિસિપેટ કરવાનો, તો આપણું કોન્ફરન્સ છે એનો એક ડિમેરિટ્સ આપણે અહીંયા નેગેટિવ પોઈન્ટ મળશે. તો સમજાઈ ગયું? તો કે આપણે ગુજરાતીમાં શોર્ટમાં કહીએ તો કે સિરિયસનેસની લેક હોય, બરોબર, પાર્ટિસિપેન્ટ્સ જ વિલિંગલી અટેન્ડ ન કરતા હોય એનો મોટિવ, બરોબર, એક ફની ટ્રીપ ઓનલી ફોર એનો એન્જોયમેન્ટ પર્પઝ માટે જે કોન્ફરન્સ અટેન્ડ કરતા હોય, તો આપણે એમ કહી શકીએ કે આપણા કોન્ફરન્સનો એક નેગેટિવ પોઈન્ટ છે આ લેક ઓફ સિરિયસનેસ. ઓકે, સમજાઈ ગયું? ચલો, સેકન્ડ પોઈન્ટ આપણે, ઇટ ઇઝ ઓકે, તો સેકન્ડ પોઈન્ટ આપણો છે, ઇટ ઇઝ અબાઉટ ધી એબિલિટી ઓફ લીડરશીપ, બરોબર, એ સેકન્ડ પોઈન્ટ આપણો લીડરશીપના ઇનફેક્ટિવનેસ ઉપર ડિપેન્ડ છે. ઓકે, ઇનફેક્ટિવ લીડરશીપ. નાઉ હવે આપણું કોન્ફરન્સ છે એનો મેઇન પર્સન ઓર્ગેનાઇઝર છે, બરોબર, જે મુખ્ય વ્યક્તિ જે સંપૂર્ણ પ્લાનિંગ કરે છે એને આપણે શું કહીએ છીએ, ઓર્ગેનાઇઝર, બરોબર. હવે એની સાથે સાથે આપણે સેમિનારમાં જોયું, સેમિનારમાં અલગ અલગ રોલ પ્લે કરે છે, પ્રેસિડેન્ટના અલગ રોલ પ્લે છે કરે છે, સ્પીકરના છે, પાર્ટિસિપેન્ટ્સના છે, તો એવી રીતે ઘણા વ્યક્તિઓ એકસાથે વર્ક કરે ત્યારે આપણું એક સક્સેસફુલ કોન્ફરન્સ ક્રિએટ આપણે કરી શકીએ. તો અહીંયા ઇનઇફેક્ટિવ લીડરશીપ, હવે જે લીડરશીપની સ્કિલ્સ જ એ લીડરમાં નહીં હોય, બરાબર, તો એ એક લિમિટેશન બને છે, બરાબર છે. તો અહીંયા આપણે લીડર શુડ ઓર મસ્ટ હેવ લીડરશીપ સ્કિલ્સ, બરોબર. હવે અહીંયા અલગ અલગ લીડરશીપ સ્કિલની જરૂર પડે. જો સ્પીકર હોય તો એને સ્પીકિંગ સ્કિલ્સ એનામાં હોવું જોઈએ, એક્સપ્લેનેશન છે, ક્વેશ્ચનિંગ સ્કિલ હોવી જોઈએ, અમુક બાબતોને જે એક્સિડન્ટ્સ જે બનતા હોય છે, બરાબર, તો એને કઈ રીતે ઓવરકમ કરવું, બરાબર, તો આ બધી પ્રકારની લીડરશીપ સ્કિલ હોવી જોઈએ. તો અહીંયા આપણે નોટ કરીએ, ઇફ અ સ્પીકર ઓર લીડર લેક્સ ઓર ડઝ નોટ હેવ સચ સ્કિલ્સ, ધીસ બીકમ્સ the reason for a failure. Can you failure conference? Okay, now see, if a speaker or leader lacks or does not have such skill, this becomes the reason for failure of conference. અહીંયા જે લીડરશીપ, જે લીડર્સ છે, જે પ્રેસિડેન્ટ છે, જે પણ અલગ અલગ વ્યક્તિઓ રિસ્પોન્સિબલ છે, તો એનું વર્ક એની સ્કિલ ઉપયોગ કરીને નહીં કરે. ઇફ હી ડઝ નોટ યુઝ હિઝ સ્કિલ્સ ટુ મેક એન ઇફેક્ટિવ કોન્ફરન્સ, ધીસ વિલ બીકમ અ રીઝન ફોર ફેલર ઓફ
કોન્ફરન્સ. હવે જે પણ લીડર્સ છે એની આવડતનો ઉપયોગી નહીં કરે અથવા એનામાં એ આવડત જ નથી તો આપણે કોન્ફરન્સને સક્સેસફુલ નહીં બનાવી શકીએ. બરાબર, ફોર એક્ઝામ્પલ કે સ્પીકરની જ આપણે વાત કરી લઈએ. બરાબર, મેઇન ઇમ્પોર્ટન્ટ પર્સન ઓર્ગેનાઇઝર, પ્રેસિડેન્ટ અને સ્પીકર છે. તો સ્પીકરની ક્વોલિટી કઈ કઈ હોય છે? જેમ મેં હમણાં જ કીધું તમને, સમજાવવાની, કાંઈ ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ કરવાનું હોય છે. બરાબર, તો એ જ એનું વર્ક, એની ડ્યુટી છે, એનું જ વર્ક છે, એ સારી રીતે નહીં કરી શકે અથવા એ ઇનકેપેબલ હોય, એનામાં સ્કિલ ન હોય, તો આપણું કોન્ફરન્સ કેવું રહેશે? ઇટ વિલ બીકમ ઇનઇફેક્ટિવ એન્ડ અવર ઓબ્જેક્ટિવ વિલ નોટ બી અટેન્ડ. બરાબર, તો અહીંયા સ્પીકર અને લીડર છે, બધાની લીડરશીપ સ્કિલ્સ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ચાલો, તો સમજાઈ ગયો બીજો પોઈન્ટ. ઓકે, મૂવિંગ ટુવર્ડ્સ ધી નેક્સ્ટ પોઈન્ટ. ત્રીજો આપણો ડીમેરિટ છે, ઇટ ઇઝ અબાઉટ મેનેજમેન્ટ. મેનેજમેન્ટ ઓકે. હવે આ ત્રીજો પોઈન્ટ આપણો, ઇટ ઇઝ રિલેટેડ અબાઉટ મેનેજમેન્ટ. પણ અહીંયા મેનેજમેન્ટના ઓપિનિયનની વાત થાય છે. ત્રીજો ડેમેરિટ જો ધ્યાનથી સમજજો, કે જ્યારે કોઈ ઇન્ટરનલ કોન્ફરન્સ આયોજવામાં આવે છે, લેટ મી નોટ હિયર, વેન ઇન્ટરનલ કોન્ફરન્સ, જ્યારે ઇન્ટરનલ કોન્ફરન્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, ત્યારે ધીસ વિથ સબઓર્ડિનેટ્સ, કેની સાથે? વિથ સબઓર્ડિનેટ્સ. ત્યારે શું થાય છે? એમ્પ્લોયઝ ફીલ્સ ધેટ મેનેજમેન્ટ ઇઝ નોટ કેપેબલ ઓફ ટેકિંગ ડિસિઝન્સ. જો હવે અહીંયા ઇમ્પ્લોય છે, જે વર્કર્સ છે, એના મેન્ટલ થોટ, એની મેન્ટાલિટી કેવી છે, એ પણ આપણો કોન્ફરન્સને એની લિમિટેશન બને છે. સમજીએ, ઓપિનિયન ઓફ મેનેજમેન્ટ. હવે જ્યારે ઇન્ટરનલ કોન્ફરન્સ આયોજિત કરવામાં આવે છે, એટલે કે કોઈ પણ કંપની છે, એના સબઓર્ડિનેટ્સને, એના ઇમ્પ્લોયને કોન્ફરન્સમાં ટ્રેનિંગ સ્વરૂપે અથવા કાંઈ પણ ડિસ્કશન માટે, એક ઓબ્જેક્ટિવ પર્પઝ, ઓબ્જેક્ટિવને ક્લિયર કરવા માટે જો એ કોન્ફરન્સનું ઓર્ગેનાઇઝ કરે છે, તો ઇમ્પ્લોયઝને ઘણીવાર એવું ફીલ થાય છે કે મેનેજમેન્ટ ડિસિઝન લેવા માટે સક્ષમ નથી. ધેટ મીન્સ એ મેનેજમેન્ટનું કહી શકીએ કે એનો મેનેજમેન્ટ વિશે એવી એનામાં અગાઉથી જ ઓપિનિયન એવા છે. બરાબર, અહીંયા ઇમ્પ્લોયના થોટની વાત છે. જો ઇમ્પ્લોયઝ એવું વિચારે છે કે આ કોન્ફરન્સ ઈ યુઝલેસ છે, ઈ ડઝ નોટ હેવ ઓબ્જેક્ટિવ, ઓર ઈ આપણા માટે ફાયદારૂપ નથી, તો આ કોની મેન્ટેલિટી છે? ઇમ્પ્લોયઝની મેન્ટેલિટી. હવે અહીંયા પાર્ટિસિપન્ટ્સ પણ આપણે એને રાખી શકીએ. પાર્ટિસિપન્ટ્સને જ એવું ઓપિનિયન હોય, બરાબર, કે આ વ્યવસ્થિત, આ કોન્ફરન્સનો કાંઈ એડવાન્ટેજ નથી. બરાબર, તો આ ઇમ્પ્લોયના અથવા સબઓર્ડિનેટ, સબઓર્ડિનેટ એટલે કોણ? સબઓર્ડિનેટ એટલે કે જેના પાસે આપણે કામ કરાવીએ છીએ, એને આપણે કહીશું ઇમ્પ્લોયઝ, વર્કર્સ. બરાબર, અને સુપિરિયર એટલે કે એના લીડર્સ બધા. તો સબઓર્ડિનેટ્સના મેન્ટેલિટી છે એ આપણા કોન્ફરન્સને અફેક્ટ કરે છે. તો અહીંયા એના ઓપિનિયનથી આપણું કોન્ફરન્સ કેવું બનશે? ઇનઇફેક્ટિવ બનશે, અને આપણું કોન્ફરન્સને વીક પણ બનાવે છે. અને આની મેન્ટેલિટી છે બીજી વસ્તુ શું કહે છે, કે મેનેજમેન્ટ એ ડિસિઝન લેવા માટે સક્ષમ નથી અને એક ડિસિઝન ઉપર આવી શકતા નથી.
બરોબર, એટલે એટલે કોન્ફરન્સ શા માટે આયોજન કરવામાં આવ્યું છે? તો કે ડિસ્કશન માટે. બરોબર, તો અહીંયા અહીંયા એક આ પોઈન્ટ છે એ આપણા કોન્ફરન્સને નેગેટિવલી અફેક્ટ કરે છે, તો અહીંયા એક મર્યાદા બને છે આપણા કોન્ફરન્સની. ઓકે, ચલો, સો ક્લિયર, સમજાઈ ગયું? તો આ થ્રી પોઈન્ટ્સ આપણે આજે શીખ્યા. વી સ્ટડી થ્રી પોઈન્ટ્સ. ફર્સ્ટ વોઝ રિલેટેડ ટુ ધી લેક ઓફ સિરિયસનેસ. બરોબર, એ પાર્ટિસિપેન્ટ્સના માઇન્ડમાં શું છે, કાંઈ એક ફની ટ્રીપ માટે જઈએ છે, ઓર ડઝ ઓર હી ઓર શી હેઝ અ ઓબ્જેક્ટિવ ઓર અ ગુડ ઇન્ટેન્શન ઓફ અટેન્ડિંગ ધી સેમી કોન્ફરન્સ. શું એનો ઓબ્જેક્ટિવ કેવો છે, એનો ઓપિનિયન, એની મેન્ટાલિટી કેવી છે, ખાલી ટ્રીપ માટે ઓર કઈ ઓબ્જેક્ટિવને અચીવ કરવા માટે જાય છે? બરોબર, તો ફર્સ્ટ પોઈન્ટ એના રિગાર્ડિંગ હતો. સેકન્ડ હતો ઇનઇફેક્ટિવ લીડરશીપ. અહીંયા એબિલિટી લીડર્સની છે એ કઈ રીતે આપણી મર્યાદા, કઈ રીતે આપણી લિમિટેશન્સ બને છે. અને થર્ડ પોઈન્ટ આપણો પુઅર ઓપિનિયન અબાઉટ મેનેજમેન્ટ. હવે મેનેજમેન્ટને નો ઓપિનિયન એટલે કે ઇમ્પ્લોઈઝ શું વિચારે છે મેનેજમેન્ટ વિશે. બરોબર, તો એ આપણા કોન્ફરન્સથી કઈ રીતે લિમિટેશન બને છે એ આપણે જોયું. સો ધી રિમેનિંગ પોઈન્ટ્સ વિલ બી કવર્ડ ઇન ધી નેક્સ્ટ લેક્ચર. બાકીના મુદ્દા છે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે કવર કરીશું. સો વિલ મીટ યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર.